એ જ ઘર છે કે જ્યાં 28 ઓગસ્ટના રોજ આની બાજુની લગભગ 1 કિલોમીટર પણ દૂર નહીં એ જગ્યાથી જ્યારે એ લોકો ભાગી છૂટ્યા હતા, હિન્દુ સંગઠનોએ ત્યાં રેડ પાડીને ભાગી છૂટ્યા હતા, માત્ર ને માત્ર 10 દિવસના ગાળામાં એમની એટલી હિંમત આવી કે ફરીથી એની નજીકમાં જ એક ઘરે એમણે ફરીથી એવી ચંગાઈ સભાનું આયોજન કર્યું. ઓપ ઇન્ડિયા નડિયાદ ધર્માંતરણ રેકેટના પોતાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં ધર્માંતરણના જે અડ્ડામાં ઘૂસ્યું હતું તેને હવે તંત્રના બુલડોઝર દ્વારા તોડી પાડવામાં આવ્યો છે.